તો હવે આપણે રિમોટથી સેટિંગમાં જવાનું અહીંયા બરાબર. આની પર લઈ ગયા આપણે ઓકે આપવાનું. ત્યાં ક્રોમકાસ્ટ ઓકે. હવે મોબાઈલમાં આપણે સેટિંગમાં જવાનું. સેટિંગમાં મોર કનેક્ટિવિટીમાં મોર કનેક્ટિવિટી કાસ્ટ મીરાકાસ્ટ ચાલુ છે ટીવીમાં. ત્યાં આપણે ઇનેબલ જો ક્રોમકાસ્ટમાં જો અહીંયા ના બતાવે એન્ડ્રોઇડ ટીવીનું તો પહેલાં વાઈફાઈ ચાલુ કરી દેવાનું. વાઈફાઈ ચાલુ કરી અહીંયા રહેવાનું. હા જુઓ બતાવી દઉં ડિસ્પ્લેમાં ડિસ્પ્લે વાયરલેસ ડિસ્પ્લે એન્ડ્રોઇડ ટીવીનો ઓકે કનેક્ટેડ. જો કનેક્ટ થઈ ગયું કનેક્ટ. આ ટીવીમાં આવી ગયો આપણો ક્રોમકાસ્ટ ચાલુ. ઓકે થેન્ક યુ.